गुड मॉर्निंग बेटा, आशा राखू छू कि तमे स्वस्थ अने मजामां हशो। चेप्टर 6 आजे आपणे शुरू करीए। प्रकरण 6 रियानी मुसाफरी। रिया अने जिया बेटा बे बन्ने फ्रेंड छे तमारा जीवा नाना नाना। रिया अने जिया ने त्यां वेकेशन पड्यू छे, स्कूल में एक्जाम पती गई छे। એટલે રિયા અને તેની સખી જીયા ખૂબ જ ઉત્સાહિત હતા। તેઓ ટ્રેનની મુસાફરીથી વાપી જવાના હતા। વેકેશન હોવાથી રિયા તેના મામાના ઘેર જતી હતી અને જીયા કુટુંબ સાથે દમણ ફરવા જવાની હતી। રિયા ક્યાં જાય છે? મામાના ઘેર। અને જીયા ક્યાં જાય છે? દમણ ફરવા જાય છે। બંને કુટુંબને સાથે જવાનું નક્કી થતા રિયાના પિતા બંને કુટુંબ માટે 15 દિવસ પહેલા જ રેલવેની ટિકિટનું બુકિંગ કરાવી આવ્યા હતા। તેમની મુસાફરીના માત્ર 2 જ દિવસ બાકી હતા। ત્યાં જીયા ખૂબ જ બીમાર થઈ। ડોક્ટરે તેને આરામ કરવાનું કહ્યું હતું, તેથી જીયાના કુટુંબે તેમની ટિકિટ રદ કરાવી પડી। રદ કરાવી પડી એટલે બેટા કેન્સલ કરાવી દીધી। બંને સખીઓ ખૂબ દુઃખી હતી, કારણ કે તેઓએ મુસાફરી વખતે શું કરશે તેના કેટલાક આયોજન કર્યા હતા। પણ જીયાનું જવાનું બંધ રહેતા રિયા નિરાશ થઈ હતી। જીયાએ કહ્યું, મને એક યુક્તિ સૂજે છે। તેણે રિયાને કહ્યું, તું નિરાશ ના થઈશ, તું તારી મુસાફરી વિશે બધું એક ડાયરીમાં લખજે અને મોબાઈલમાં ફોટા અને વિડિયો પાડી પણ લેજે। તું જ્યારે પાછી આવીશ ત્યારે હું તારી ડાયરી વાંચીશ તથા ફોટા અને વિડિયો પણ જોઈશ। રિયા તેના ઘરે ગઈ, એક નોટબુક અને એક પેન શોધીને તેના થેલામાં મૂકી। વિચારો અને લખો। પહેલો પ્રશ્ન છે, તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરી છે? બેટા તમે બા દાદા સાથે, મમ્મી પપ્પા સાથે ગયા છો, તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરી છે વિચારજો, પછી હું થોડીક વારમાં જવાબ બોલું છું। જવાબ, મેં જુદા જુદા ઘણા બધા વાહનોમાં મુસાફરી કરી છે, જેવા કે સાયકલ, સ્કૂટર, રિક્ષા, બસ, કાર, રેલગાડી, ઊંટ ગાડી, બળદ ગાડું વગેરે। 2. બીમાર અવસ્થામાં જીયાએ મુસાફરી કરી હોત તો શું મુશ્કેલી પડત? જવાબ 2. જીયાએ બીમાર અવસ્થામાં મુસાફરી કરી હોત તો મુસાફરીના થાકના કારણે બીમારી વધી જાત અને જીયા તેમજ તેની સાથેના તમામ લોકો હેરાન પરેશાન થાત। મોટા સ્ટેશને ઉતરી જઈ નજીકની હોસ્પિટલમાં દાખલ થવું પડત। કદાચ પ્રવાસ અધૂરો છોડીને પાછા આવવું પડત। રિયાની ડાયરી 28મી મે તારીખ આપી છે બેટા, કારણ કે વેકેશન પડ્યું ત્યારે રિયા ફરવા ગઈ હતી અને ત્યારે તેણે ડાયરી લખી હતી, બરાબર। અને ઘડિયાળમાં સમય જુઓ બેટા, 9:05 બાકી છે। આજે પૂનમનો દિવસ હતો। અમે સાંજનું ભોજન કરીને રિક્ષામાં બેસી ગાંધીધામ રેલવે સ્ટેશન પહોંચ્યા।
થોડીક વારમાં ટ્રેન પ્લેટફોર્મ પર આવીને ઊભી રહી. અમે જોયું તો ટ્રેનમાં મુસાફરો બેઠેલા હતા. ટ્રેન સાંજના 7:25 કલાકે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી ચાલી હતી. અમારી ટ્રેનનું નામ કચ્છ એક્સપ્રેસ હતું. શું ટ્રેનનું નામ હતું બેટા? કચ્છ એક્સપ્રેસ. જ્યારે અમે અમારા ડબ્બા પાસે ગયા ત્યારે ખૂબ જ મૂંઝવણ હતી. એક જ દરવાજેથી મુસાફરો ઉતરતા હતા અને બીજા પોતાનો સામાન અંદર મૂકીને ચડતા હતા. થોડું ધક્કા મુક્કી જેવું જણાતા પપ્પાએ કહ્યું, ટ્રેન અહીંયા 15-20 મિનિટ ઊભી રહેશે, એટલે આપણે શાંતિથી ચડીએ, ઉતાવળ કરશો નહીં. બેટા, ગમે ત્યારે આપણે ટ્રેનમાં ચડીએ તો ક્યારે ધક્કા મુક્કી કરાય નહીં, શાંતિથી મમ્મી પપ્પાનો હાથ પકડીને જ ચડાય. અમે અમારા ડબ્બામાં આવી અમારી બેઠક શોધી સામાન યોગ્ય જગ્યાએ ગોઠવીને બેઠા. સમય થતા ટ્રેન ઉપડી. ત્યાં સુધીમાં મોટા ભાગના મુસાફરો પોતાની બેઠક શોધીને બેઠા. મને અને મમ્મીને બારી પાસે બેઠક મળી હતી. પપ્પા અને હિમાક્ષને વચ્ચેની બેઠક મળી હતી. અમારી સાથે બીજું એક કુટુંબ પણ ડબ્બામાં હતું. તે આગળના સ્ટેશનેથી બેઠા હોય તેવું લાગ્યું. તેમની સાથે અમારી ઉંમરના બે બાળકો પણ હતા. તેમની બે બેઠક ઉપરની અને બે બેઠક બાજુમાં ઉપર નીચે મળી હતી. થોડા સમય પછી ટિકિટ તપાસવા ટિકિટ ચેકર આવ્યા. તેમણે અમારી ટિકિટ ચકાસીને ખાતરી કરી કે અમારી યોગ્ય બેઠક પર બેઠા છીએ કે નહીં. બે ટિકિટ ચેકર શું કરે? ટિકિટ તપાસે કે તમે બરાબર ટિકિટ લીધી છે ને, તમે તમારી જગ્યાએ બરાબર બેઠા છો કે નહીં. હવે બેટા પ્રશ્ન 3. રિયાના પપ્પાએ ટ્રેનના ડબ્બામાં શાંતિથી ચડવાનું કેમ કહ્યું હશે? પાઠમાં મેં સમજાવ્યું. જવાબ, ટ્રેન જ્યારે પ્લેટફોર્મ પર આવે ત્યારે ટ્રેનના ડબ્બાઓનો દરવાજેથી લોકો ચડતા ઉતરતા ખૂબ જ ધક્કા મુક્કી કરતા હોય છે. ટ્રેન આ સ્ટેશન પર 15-20 મિનિટ ઊભી રહેવાની હતી. તેથી રિયાના પપ્પાએ ધક્કા મુક્કી ન ચડતા તેના ડબ્બામાં શાંતિથી ચડવાનું કહ્યું. પ્રશ્ન 4. તમે મુસાફરી વખતે ટિકિટ તપાસનારને કેવી રીતે ઓળખશો? ટિકિટ તપાસનાર એટલે કોણ ખબર છે બેટા? મેં તમને સમજાવ્યું હમણાં, ટિકિટ ચેકર. તો દરેક ટ્રેનમાં મુસાફરોની ટિકિટ તપાસવા માટે ટિકિટ ચેકર હોય છે. તેઓ કાળા રંગનો કોટ, સફેદ પેન્ટ અને માથા ઉપર ખાસ પ્રકારની ટોપી પહેરે છે. ડબ્બાના દરેક મુસાફર પાસેથી ટિકિટ માંગીને ચકાસે છે. ટિકિટ વગર મુસાફરી કરતા મુસાફરો પાસેથી તેઓ દંડ વસૂલે છે. આમ ટિકિટ તપાસનારના ગણવેશ અને તેમની ઓળખ માટે રેલવે સ્ટેશન
ભગવાન તરફથી મળેલા બિલ્લા પરથી આપણે તેમને ઓળખી શકીએ છે। જો બેટા અહીંયા ઘડિયાળ બતાવ્યું છે, એમાં લખ્યું છે 22 અને 15, બરાબર। 22 15 એટલે 10 વાગ્યા ને 15 મિનિટ। અમારી ટ્રેન એકાદ કલાક ચાલી હશે ત્યાં સ્ટેશન આવ્યું અને ટ્રેન ઊભી રહી। મેં બારીમાંથી જોયું તો ત્યાં સામખિયાળી જંકશન લખેલું હતું। મેં પપ્પાને પૂછ્યું આ સ્ટેશનના નામની પાછળ જંકશન કેમ લખેલું છે। પપ્પાએ મને સમજાવ્યું કે જે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલમાર્ગ છૂટા પડતા હોય તેવા રેલવે સ્ટેશનને જંકશન કહેવાય છે। આ સ્ટેશનથી બે રેલમાર્ગ છૂટા પડે છે। આપણી ટ્રેન જે માર્ગ પરથી જવાની છે તે અમદાવાદ તરફનો માર્ગ અને બીજો માર્ગ પાલનપુર તરફ જશે। 2-3 મિનિટ પછી ટ્રેન ઉપડી। આગળ બે માર્ગ છૂટા પડતા હતા તે પપ્પાએ મને બારીમાંથી બતાવ્યું। ત્યાંથી અમારી ટ્રેન થોડી આગળ નીકળી। મારી નજર બારી બહાર જ હતી। પૂનમના ચંદ્રમાના પ્રકાશમાં ખુલ્લા મેદાનમાં સફેદ ચાદર પાથરી હોય તેવું દૂર દૂર સુધી દેખાતું હતું। પપ્પાએ મને કહ્યું આ કચ્છનું નાનું રણ છે અને જે સફેદ ચાદર જેવું દેખાય છે તે જમીન ઉપર જામેલા મીઠાનો થર છે। આ વિસ્તારમાં 11 મીઠાના અગર બનાવીને મીઠું પકવે છે। ત્યાં તો મીઠાના મોટા મોટા ઢગલા પણ જોવા મળ્યા। ટ્રેન ઝડપથી આગળ ચાલતી હતી। થોડેક દૂર ચંદ્રમાના આછા પ્રકાશમાં પુલ જેવું દેખાતું હતું। તેના પરથી વાહનોની લાઈટો દેખાતી હતી। અમારી ટ્રેન તે સમયે પુલ પરથી પસાર થઈ રહી હતી। મેં પપ્પાને પૂછ્યું કે આ કયો પુલ છે। તેમણે કહ્યું આ સુરજબારી પુલ છે જેને કચ્છનું પ્રવેશ દ્વાર પણ કહેવામાં આવે છે। તેમણે તે પણ કહ્યું કે જ્યારે આ પુલ નહોતો ત્યારે અમદાવાદ તરફ જતી બધી જ ટ્રેનો પાલનપુર થઈને અમદાવાદ જતી, જેમાં ખૂબ જ સમય જતો। મેં તરત પપ્પાને પૂછ્યું આગળ આપણે જે બે રેલમાં જુદા પડતા જોયા તેમાં પાલનપુર તરફનો માર્ગ હતો ત્યાંથી જ ને। પપ્પાએ કહ્યું હા, ત્યાંથી જ ટ્રેન જતી હતી। રાત્રિના 11 વાગ્યા એટલે પપ્પાએ સૂઈ જવાનું કહ્યું। મમ્મીએ અમને અમારી બેઠક પર ચાદર પાથરી આપી। ડબ્બામાં બીજા મુસાફરો પણ ઊંઘવાની તૈયારી કરતા હતા। ટ્રેનમાં ટોયલેટની સગવડ પણ હતી। હું મમ્મી સાથે ટોયલેટ જઈ આવી અને સૂઈ ગઈ। તમે ક્યારે ટ્રેનની મુસાફરી કરી છે? જો હા તો ક્યાંથી અને ક્યાં સુધી? બેટા આ જવાબ તમારે લખવાનો છે। હું તમને ખાલી સમજાવું છું, તમારે તમારી રીતનો જવાબ લખશો તો ચાલશે આ પ્રશ્નોમાં જ। તો શું લખવાનું? હા, મેં
અમદાવાદ થી મહેસાણા સુધીની મુસાફરી કરી છે. અમદાવાદ થી મહેસાણા લખાય, અમદાવાદ થી બોમ્બે કરી હોય તો બોમ્બે, અમદાવાદ થી પાલનપુર કરી હોય તો પાલનપુર. એટલે તમને જે યોગ્ય લાગે તે આ પ્રશ્નમાં તમારે જવાબ લખવાનો છે. પ્રશ્ન 6, ટ્રેનમાં કઈ કઈ સગવડો હોય છે તે વિગતે લખો. તો ટ્રેનમાં બેસવા માટે સીટ હોય છે, હવા ઉજાસ માટે બારી હોય છે, વોશ બેસિંગ હોય છે, પંખા હોય છે, એસી કોચમાં સુવાની વ્યવસ્થા, ઓઢવા પાથરવાની માટેની વ્યવસ્થા, ભોજન નાસ્તાની વ્યવસ્થા, વાંચન માટે સામાયિકો, વસ્તુ મૂકવાનું સ્ટેન્ડ હોય છે. એસી કોચમાં તો બારીઓ કાચની અને હવા ચુસ્ત હોય છે. આ કોચમાં જેટલી બેઠક વ્યવસ્થા હોય છે એટલા જ મુસાફરો બેસી શકે છે. સેકન્ડ એસી અને ફર્સ્ટ એસીમાં બેઠકોમાં સારી સગવડો હોય છે અને ગીચતા ઓછી હોય છે. ગીચતા એટલે બેટા ભીડ ઓછી હોય છે. વળી દરેક ડબ્બે સગવડ પૂરી પાડવા માટે એટેન્ડન્ટ હોય છે. કોમન ડબ્બામાં બેઠક ઉપરાંત ઊભા ઊભા મુસાફરી થઈ શકે છે. આમ ટ્રેનમાં આપણને વિવિધ સગવડો જોવા મળે છે. હવે બેટા મેં આ પ્રશ્ન લખ કરાયા, હવે બીજો જોઈએ. હવે આગળ આપણે શરૂઆત કરીએ. મેં ઊંઘવાનો પ્રયત્ન કર્યો પણ ટ્રેનના અવાજમાં ઊંઘ આવતી ન હતી. અમારા ડબ્બામાં બીજું કુટુંબ પણ હતું, તેમાં મારી ઉંમરની છોકરી હતી, તેને પણ મારી જેમ ઊંઘ આવતી ન હતી. અમે બંને થોડી વાતો કરી. તેનું નામ ફિયોના હતું. તેની પાસે થોડી વાર્તાની ચોપડીઓ હતી. મેં પણ તેની પાસેથી એક ચોપડી લઈ વાંચવાનું ચાલુ કર્યું. વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ તેની ખબર જ ના પડી. અચાનક મારી આંખ ઉઘડી ગઈ. બારીમાંથી બહારની લાઇટનો પ્રકાશ આવતો હતો. મેં બેઠા થઈને બારીમાંથી જોયું તો કોઈ મોટું શહેર આવ્યું હોય તેવું લાગતું હતું. ટ્રેન પસાર થઈ રહી હતી. ચારે બાજુ રોશનીથી શહેર સુંદર લાગતું હતું. આવું સુંદર દ્રશ્ય મેં મારા ગાંધીધામમાં ક્યારેય જોયું નથી. ચારે બાજુ બહુમાળી મકાનો અને સુમસામ વાતાવરણમાં ટ્રેન સડક માર્ગના પુલોથી નીચેથી તો ક્યાંય ફાટકવાળા માર્ગ વચ્ચેથી પસાર થઈ રહી હતી. મમ્મીનો મોબાઈલ લઈને મેં રાત્રિના આ સુંદર દ્રશ્યોના ફોટા અને વિડીયો લીધા, જે જોવાની ખૂબ જ મજા આવશે. બેટા અહીંયા ઘડિયાળ દર્શાવી છે, તેમાં 2:30 એટલે બે વાગ્યા અને 30 મિનિટ થઈ છે. બરાબર, અમારી ટ્રેન એક મોટા સ્ટેશને આવીને ઊભી રહી. પપ્પા પણ જાગી ગયા. તેમણે કહ્યું કે અમદાવાદ આવી ગયું છે. ત્યાં તો વિવિધ વસ્તુઓ વેચનારા ફેરિયાઓનો અવાજથી વાતાવરણ ઘોંઘાટવાળું થઈ ગયું. ચાય ગરમ ચાય, ગરમા ગરમ ભજીયા, પૂરી શાક, ઠંડા પાણીની બોટલ, વડાપાઉં, કેળા, ચીકુ, સફરજન જેવા અવાજો સાંભળવા લાગ્યા. પપ્પાએ કહ્યું કે ટ્રેન અહીં 20-25 મિનિટ ઊભી રહેશે. પપ્પા પાણીની બોટલ ભરવા નીચે ઉતર્યા. હું પણ તેમની સાથે નીચે ઉતરી. ખૂબ જ ભીડ હતી. મુસાફરો ફેરિયાઓ પાસેથી ખરીદી કરતા હતા. બીજી ઘણી બધી ટ્રેનો પણ ઊભી હતી. લાલ રંગના કપડાવાળા માણસો સામાન ઉપાડીને દોડાદોડી કરતા હતા. માઇકમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવતી હતી. કેટલાક મુસાફરો પોતાના ટ્રેનની રાહ જોઈને બેઠા હતા. મને તો આ બધું જોવાની ખૂબ જ મજા પડી ગઈ.
અમે પણ ફેરિયાઓ પાસેથી કેળા અને ચીકુ લઈને ડબ્બામાં બેઠા. હવે બેટા અહીંયા ઘડિયાળ બતાવવામાં આવી છે, તેમાં 3:45 થઈ છે, એટલે કેટલા વાગ્યા બેટા? 4:15. સમય થતા ટ્રેન ઉપડી. અમે કેળા અને ચીકુ ખાધા પછી હું ટોયલેટ જઈ આવી. હવે ઊંઘ આવતી ન હતી. મારી પાસે સાપ સીડીની રમતનું બોર્ડ અને રમવાનો પાસો હતો. મેં હિમાક્ષી અને ફિયોનાએ થોડા સમય સાપ સીડીની રમત રમી. એટલામાં નડિયાદ સ્ટેશન આવ્યું, જ્યાં ફિયોનાને ઉતરવાનું હતું. ફિયોના અમને આવજો કહીને ઉતરી ગઈ. પછી હું અને હિમાક્ષ સૂઈ ગયા. પ્રશ્ન 7. તમે ક્યારે રાત્રિના સમયે રેલ માર્ગ કે સડક માર્ગ પર મુસાફરી કરી છે? તમે તે વખતે રસ્તામાં શું શું જોયું હતું તે વિગતે લખો. બેટા, અગાઉ પ્રશ્નમાં તમે જે પ્રમાણે મેં કીધું હતું કે તમે તમારી રીતનો જવાબ લખી શકો છો, એમ આમાં પણ તમે લખી શકો છો. પણ હું જવાબ બોલું છું તેનો તે જવાબ પણ તમારે લખવો હોય તો તમે લખી શકો છો. દિવાળીના વેકેશનમાં અમે અમારા કાકાના ઘરે અમદાવાદ ગયા હતા. ત્યારે પાલનપુરથી અમદાવાદ રાત્રે સડક માર્ગ પર બસમાં મુસાફરી કરી હતી. પાલનપુરથી અમદાવાદના રસ્તે વચ્ચે આવતા અમે ગામો જોયા, ખેતરો જોયા, ઝાડવા જોયા, ઝાડી જોઈ, નદી, પુલ વગેરે જોયા. ચંદ્રના પ્રકાશમાં બધું જ સુંદર લાગતું હતું. વચ્ચે આવતા સિદ્ધપુર, ઊંઝા, મહેસાણા, કલોલ વગેરે જગ્યાએ અમારી બસ ઊભી રહી હતી. બસ સ્ટેશને ચા નાસ્તાના સ્ટોલ પણ હતા. સિદ્ધપુરમાં અમે બસ સ્ટેશને ચા નાસ્તાના સ્ટોલ પર અમે નાસ્તો કર્યો. સિદ્ધપુરમાં સરસ્વતી નદી અને પુલ પણ જોયો હતો. પપ્પાએ દૂરથી સાગર ડેરી બતાવી. મહેસાણા આગળ ટોલ ટેક્સ જોયો. અમારા બસ ડ્રાઈવરે ટોલ ટેક્સ ચૂકવ્યો અને પાવતી લીધી. નંદાસંગથી આગળ છત્રાલનો જીઆઈડીસી વિસ્તાર પણ અમે જોયો. અડાલજનું ત્રિમૂર્તિ મંદિર વિવિધ રોશનીથી ઝળહળતું હતું. શ્રદ્ધાથી અમે પ્રણામ કર્યા અને અમે અમદાવાદ પહોંચ્યા. કાકા ગાડી લઈને અમને લેવા આવ્યા હતા અને અમે આમ સુખરૂપ તેમના ઘરે પહોંચી ગયા. 8. રિયાએ ચાલુ ટ્રેન ને અમદાવાદમાં શું શું જોયું તે લખો. તો રિયાએ ચાલુ ટ્રેને અમદાવાદમાં વિવિધ વસ્તુઓ જોઈ, જેમ કે વિવિધ વસ્તુઓ વેચનારા ફેરિયાઓનો અવાજ, પછી ભજીયાની લારી, પૂરી શાકની લારી, ઠંડા પીણાની દુકાન, વડાપાઉંવાળાની લારી, કેળા, ચીકુ અને સફરજન વેચનારા લોકોને જોયા. અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાએ શું શું જોયું. જ્યારે ગાડી અમદાવાદના પ્લેટફોર્મ પર આવી ત્યારે મુસાફર લાલ રંગના કપડાવાળા માણસો સામાન ઉપાડીને દોડાદોડી કરતા હતા. માઇક પર જરૂરી સૂચના અપાતી હતી. કેટલાક મુસાફરો ટ્રેનની રાહ જોઈને ત્યાં આગળ બેઠા હતા. આ બધું જોવાની ખૂબ જ મજા પડી. બીજો પ્રશ્ન. અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાને કયા કયા અવાજો સાંભળવા મળ્યા? તો અમદાવાદના પ્લેટફોર્મ પર રિયાને ચાય, ગરમ ચાય, ભજીયા, પૂરી શાક, વડાપાઉં,
ચીકુ વગેરેના અવાજો સાંભળવા મળ્યા હતા. તમે મુસાફરી કરતી વખતે સ્ટેશન પરના ફેરિયાઓ પાસેથી ખરીદી કરી છે? જો હા હોય તો તેની યાદી તૈયાર કરો. બેટા અહીંયા બોક્સ આપેલું છે, એમાં જો તમે બહાર ગયા હોય ફરવા અને તમે રેલવે સ્ટેશનમાં બેસી અને ગાડીમાં બેઠા હોય તો તમે ત્યાં તમે શું શું ખરીદી કરી છે તે આ બોક્સમાં લખવાનું છે. ધારો કે ચોકલેટ, બિસ્કીટ, ચા, સફરજન, ચીકુ, કેળા, સિંગચણા, વડાપાઉં, કોલ્ડ ડ્રિંક્સ, રમકડા, પુસ્તક, બરાબર ગમે તે વસ્તુ લખી શકાય છે જે તમારે બોક્સમાં લખવાની છે. બેટા આજે મેં તમને આ પાઠ સમજાયો તે તમે ધ્યાનથી સમજ્યા હશો. ના સમજણ પડે તો ફરીથી જોજો અને શાંતિથી સમજો, અને પછી મેં જે પીડીએફ મોકલી છે તે તમારે ક્લાસવર્કમાં લખવાની છે. થેન્ક યુ.